नमस्कार भाग्य दर्पण में आपनु स्वागत छे। हूँ छू सोनल। सफलता सवारे जेवी सवार जेवी छे, मांगवाथी नहीं पण जागवाथी मळे छे। आजना सुविचार साथे चालो शुरू करिए भाग्य दर्पण। तो भाग्य दर्पण में अपना प्रश्नों निराकरण और राशिफल विषय माहिती ने मार्गदर्शन आप अपनी साथ जोड़ाया छे डॉक्टर हेमिल लाठिया। हेमिल भाई स्वागत छे आपनु जीएसटी बीमा। नमस्कार। नमस्कार हेमिल भाई, आजना पंचांग विषय दर्शकों ने माहितगार करशो। आज तारीख 13/3/2023 सोमवार फागण वद छठ तिथि छे। 21:28 सुधी अनुरा विशाखा नक्षत्र छे, 8:21 सुधी पछी अनुराधा नक्षत्र छे। हर्षण नामनो योग छे अने गर नामनो करण छे। आजनी राशि छे वृश्चिक, के जेना नामांक्षर छे न अने य। दिन विशेष मां जोईए तो आजे विछुड़ो दिन महिमा छे। वृष्टि प्रारंभ थाय छे 21:28 थी। कुमार योग सूर्योदय थी 8:21 सुधी, यमघट योग सूर्योदय थी 8:21 सुधी, अने रवि योग प्रारंभ थाय छे 8:21 मिनिटे। जमील भाई, राशि मंडल नी प्रथम त्रण राशि मेष वृषभ अने मिथुन राशि ना जातकों नो आजनो दिवस केवो रहेशे? मेष राशि के जेना नामांक्षर छे अलई, आजे तमारे विचार मेळ सारो रहे। लोको साथे कई पण बाबतोनी वार्तालाप होय, कामकाज होय, तो ते अंगे तमारा विचार मेळनी सारी असर वार्तालाप पर रहे तेवू बनवा जोग छे। थोड़ी धीरज राखवी कामकाजमां के अन्य बाबतमां, जेटली धीरज राखशो एटली अनुकूलता वधशे। सहकारनी भावना आजे तमारामां थोड़ी वधु जोवा मळे। तमे आजे एवी इच्छा राखो मददनी भावना तमारामां जोवा मळी शके। वृषभ राशि के जेना नामांक्षर छे व व उ, कामकाजमां धीरज राखवी, शक्य होय एटलू आजे तमे व्यवहारू अभिगम राखशो, धीरज राखशो एटली सानुकूलता तमारामां वधे तेवू लागी रहू छे। कोई जग्याए मुसाफरी नू आयोजन थाय के मुसाफरी नी संभावना पण जोवा मळी शके छे। सद्भावना आजे तमारी विचारसरणी मां जोवा मळे, तमे ए बाबते थोड़ाक प्रवृत्त रहो। तमे कोई नी साथे सारू वलण अपनावो के सारी भावना बतावी, तमे एना सहयोगी बनो तेवू आजना दिवसे बनवा जोग छे। मिथुन राशि, आ जातकोने आजे पारिवारिक कार्यमां सहयोग आपे तेवा योग देखाय छे। सहयोग कई पण प्रकारनो होय, प्रत्यक्ष परोक्ष रीतनो होय, आर्थिक मानसिक सामाजिक कई पण बाबतने लगतो होय एवी सहयोगनी भावना जोवा मळी शके छे। कोई जग्याए जूनी ओळखाण ताजी थाय, जूना परिचितोने मळवानुं थाय, एनी तमे खुशी अनुभवो। तमारा विचारो वातोनो आदान प्रदान आजे तमे दिलथी करो तेवू लागी रह्यु छे। धार्मिक वृत्ति आचरण आजे तमारा मारे अने आजे प्रकारनी तमारी विचारसरणी पण थोड़ीक जोवा मळे। धर्म बाबते रुचि जिज्ञासा पण आजे तमारा मां जोवा मळे तेवू लागी रह्यु छे। अपनी साथे एक कॉलर जोड़ाया छे मुकेश भाई। मुकेश भाई, जन्म तारीख समय अने स्थळ जणावो। 22/8/1900। મોટા અવાજે જણાવશો ને એકવાર ફરીથી જણાવો। 22/8/1990 જી, સમય જણાવો। સમય 10:02 સવારના જી, અને સ્થળ જન્મસ્થળ આણંદ જી। પ્રશ્ન જણાવો। પ્રશ્ન બે પ્રશ્ન છે મારા જી। દેવાળી બહુ પરેશાન છું કે ક્યારે એનો નિવાળો થશે, બીજું મેરેજ નહીં થતા। जो तमारा आ बन्ने प्रश्न जे छे एमा एटलू कही शकाय के हालमा तमारो समय जोवा जोईए ने तो
થોડોક મધ્યમ તો ચાલી રહ્યો છે એટલે તમે તમારા બંને કાર્ય માટે પ્રયત્નશીલ રહો એવું બને છે. તમે 2023 ની શક્ય એટલી મહેનત કરશો ને તો તેના ફળ આગામી 2024 અને 25 માં પણ મળી રહેશે. તમારે આ દેવા ચૂકવવા બાબતે પણ તમે પ્રયત્ન રહો, કોઈનું માર્ગદર્શન લો, કોઈ નાણાકીય નિષ્ણાંત વ્યક્તિ તરીકે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જે વ્યક્તિ હોય એવી કોઈ વ્યક્તિનું પણ માર્ગદર્શન લો જેથી તમને યોગ્ય રસ્તો પણ મળી શકે છે. લગ્ન યોગ માટે પણ એટલું કહેવાય કે લગ્ન યોગ માટે હાલના તબક્કે તમારે પ્રયત્ન ચાલુ રાખવા, તમારે 2023માં ધીરજ અને વ્યવહારુ અભિગમથી મિલન મુલાકાત કરવી એટલે જેથી કરીને એનું ફળ તમને આગળ જતા સારી રીતે મળે. 2023 મધ્યમ છે એટલે આયોજનબદ્ધ બંને કાર્ય માટે પ્રયત્ન કરો, કોઈ ચિંતા જેવું નથી. મહેનત કરવાથી તમને આગળ જતા સારું ફળ મળે એવી આશા બતાવે તેવું છે. તમે જે પણ આરાધ્ય દેવની ભક્તિ કરતા હો અથવા જે પણ રોજિંદી ભક્તિ કરતા હો તે ભક્તિ તમે ચાલુ રાખો એ જ વધુ ઈચ્છનીય છે. અન્ય કલર જોડાઈ ગયા છે રઘુભાઈ. રઘુભાઈ જન્મ તારીખ, સમય અને સ્થળ જણાવો. જી જન્મ તારીખ જણાવો. 9:30 જી. સ્થળ જણાવો અને આપનો પ્રશ્ન જણાવો. ચોટીલા, મારે તુલા રાશિ વિશે જાણવું હતું. તુલા રાશિ વિશે, મારું નામ રઘુભાઈ છે. જી, આપનો પ્રશ્ન આ છે કે આપણે રાશિ વિશે જાણવું છે. જો તમારે એટલું કહી શકાય કે 2022માં તમારા કંઈ પણ અટકેલા કાર્ય હશે એ ધીરે ધીરે 2023માં આગળ વધે તેવા યોગ છે. તમે તમારા કોઈ પણ કાર્ય કરવા માગતા હોય તેમાં આયોજનબદ્ધ મહેનત કરશો ને તો એ કામ ધીરે ધીરે આગળ વધે તેવું જણાઈ રહ્યું છે. કંઈ પણ પ્રકારના માનસિક પરિતાપ વિચારો કર્યા વગર તમે પ્રવૃત્તિશીલ રહો તો તમારા માટે વધુ યોગ્ય છે. 2023માં તમે કંઈ પણ પ્રકારના આયોજનો કરશો, એમાં મહેનત કરશો તો એનું ફળ પણ મળશે અને તેની સારી અસર 2024 પર પણ મળશે. સ્વભાવમાં થોડોક ઉશ્કેરાટ રઘવાટ રહે તેવું બનવા જોગ છે, માટે તમે શંકર ભગવાનની યથાશક્તિ મુજબ ભક્તિ ઘરે બેસીને કરો એ તમારા માટે ઈચ્છનીય છે. અન્ય કલર જોડાઈ ગયા છે ભાવેશભાઈ. ભાવેશભાઈ જન્મ તારીખ, સમય અને સ્થળ જણાવો. હેલો. જી જન્મ તારીખ, સમય અને સ્થળ જણાવો. 1987. જી. સમય સવાર 9. જી સમય જણાવો. 1-6-1987. જન્મ સમય જણાવો. સમય 9:30. સવારે કે રાતના? સવારના. જી જન્મ સ્થળ જણાવો અને આપનો પ્રશ્ન જણાવો. દ્વારકા. પ્રશ્ન જણાવો આપનો. 9:30. જી આપનો પ્રશ્ન જણાવો. પ્રશ્ન શું છે આપનો? મારી રાશિ તો બતાવો ને, ધન રાશિ મારી આવે શું છે ધન રાશિ? હવે તમારે ધંધાની લેણદાણ અંગે પૂછવા જઈએ તો તમારે એટલું કહી શકાય કે હાલના તબક્કે તમારા માટે થોડી ધીરજ રાખવાના યોગ દેખાઈ રહ્યા છે. શક્ય હોય એટલી તમે ધીરજ રાખશો એ તમારા માટે વધુ અગત્યનું છે. તમારા માટે એમ કહેવાય કે 2023 ધીરે ધીરે પ્રગતિવાળું છે, પરંતુ એમાં કંઈ પણ પ્રકારની ઉતાવળ રઘવાટ ન કરવી. 2024-25માં તમને સારા ફાયદા કે સારા કોઈ પણ પ્રકારના કામકાજની તક મળે તેવું લાગી રહ્યું છે. તમે જે પણ ભગવાન પર શ્રદ્ધા રાખતા હોય એની પ્રાર્થના કરો એ જ વસ્તુ અગત્યની છે. જી હમીલભાઈ, રાશિમંડળની અન્ય રાશિની વાત કરીએ તો કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે? કર્ક રાશિ કે જેના નામાંકન છે ડ અને હ,
આજે થોડીક વ્યસ્તતા રહે, તમારા કામકાજમાં કે તમારી અન્ય કઈ પણ પ્રકૃતિમાં તમારી વ્યસ્તતા જોવા વધુ મળે, આતુરતા વધુ રહે, કઈ વસ્તુ શીખવાની હોય, વાત જાણવાની હોય કે રજૂ કરવાની હોય એ આતુરતા તમારામાં વધુ રહે. વિચારો તમને વધુ આવે તેવું બનવા જોગ છે. કઈ પણ કારણસર તમારું મન વિચારશીલ બની રહે. સિંહ રાશિ કે જેના નામાંક્ષર છે મ અને ટ, કામની કદર પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે થાય તેવું બનવા જોગ છે, જેનો તમને સંતોષ પણ જોવા મળે, ક્યાંક કોઈ જગ્યાએ ખુશીનો ભાવ પણ જોવા મળી શકે. ધાર્મિક વૃત્તિ આચરણ આજે તમારા વિચારોમાં પણ વધુ રહે. તમને કાર્ય કરવાનો સંતોષ પણ અનુભવો, મનમાં કોઈ બાબતે ખુશી પણ રહે તેવું બનવા જોગ છે. કન્યા રાશિ કે જેના નામાંક્ષર છે પ ઠ ણ, આરોગ્ય અંગે કોઈ સારી વાત બને, તમારી કઈ પણ પ્રકારની કઈ આરોગ્ય બાબતે જૂની ફરિયાદ હોય તો તેના નિરાકરણ માટેની કે તો તેના અંગેની કોઈ નવી વાત જાણવા મળે તેવું બનવા જોગ છે. તમારા કાર્યમાં સહયોગ મળે જેથી કરીને તમારા કાર્યને વેગ મળે, તમે થોડા પ્રોત્સાહિત થાઓ અને કે તમારા મનમાં સહયોગી પ્રત્યે આદર જાગે તેવું બનવા જોગ છે. જૂની ઓળખાણ તાજી થાય એમાં તમારા વિચારો વાતોનું આદાન પ્રદાન થાય એમાં પણ તમને સંતોષની લાગણી અનુભવો. આપણી સાથે અનેક કલર જોડાયા છે રમેશભાઈ. રમેશભાઈ જન્મ તારીખ, સમય અને સ્થળ જણાવો. જન્મ તારીખ છે 26/7/1999. સ્થળ છે નડિયાદ તાલુકો અલમ સલુમ ગામ. મારા બાબા વિશે પ્રશ્ન પૂછવો. જન્મ સમય જણાવો. સમય જન્મ સમય છે 12/35 દિવસના. જી. અને એને ઘણું ભૂલી જાય છે બેન, અને એની કારકિર્દી કેવી રહેશે તે જાણવું છે. યાદ નથી રહેતું બાબાને. હા, જો હવે તમારો જે પ્રશ્ન જે છે એમાં એટલી વાત કહેવાય કે એને યોગ્ય માર્ગદર્શન અને કઈ પણ પ્રકારની આધુનિક પદ્ધતિ વડે એને શીખવાની ભાવના રાખો કે જેથી કરીને એને ભણવામાં રુચિ અને યાદશક્તિ વધે અથવા રહે. હવે એના માટે તમારે આ 2023માં ધીરજ રાખી પ્રયત્નશીલ રહેશો ને તો એનું પરિણામ જોવા જઈએ ને તો આગળ જતા 24, 25, 26ની સાલમાં ખૂબ જ સારું મળશે. એટલે તમે હાલમાં થોડાક પ્રયત્નશીલ રહો એ વધુ સારું છે. એના પર કંઈ પણ રીતે જોવા જઈએ ને તો વધારે પડતું કોઈ પણ સલાહ સૂચનનું દબાણ ન આપવું, ફક્ત જરૂરિયાત મુજબ પ્રેમથી માર્ગદર્શન આપવું. હવે આના હેતુથી તમે જો એને કાયમ હનુમાન ચાલીસાના પાઠ રાત્રે વાંચવાનું અનુકૂળ હોય તો ઉત્તમ છે, અને સવારે એ તમારા પોતાના જે કુળદેવી હોય એને ઘરે બેસીને પ્રાર્થના કરે એ વસ્તુ અગત્યની છે, જેથી કરીને એના ભણવામાં પણ આગળ પ્રગતિ થશે, સારી કારકિર્દી બનશે એવું કહેવાય. હનુમાનજીની જેટલી ભક્તિ એ જિંદગીમાં કરશે ને એના માટે ઉત્તમ. જો હાલના તબક્કે એ ભક્તિ તરફ કદાચ ધ્યાન ના આપી શકે તો એના વતી ઘરનું કોઈ પણ વ્યક્તિ સવારે કુળદેવીને પ્રાર્થના કરી દે બે હાથ જોડીને, અને રાત્રે હનુમાન ચાલીસા વાંચે તો પણ સારું કહેવાશે. એટલે થોડીક આ 2023માં ધીરજ કેળવી માર્ગદર્શન આપશો તો આગળ જતા સારા ફળ મળે, સારું ભણે એવા યોગ દેખાઈ રહ્યા છે. આપણી સાથે ભરતભાઈ જોડાઈ ગયા છે. ભરતભાઈ જન્મ તારીખ, સમય અને સ્થળ જણાવો. હેલો, મારી જન્મ તારીખ છે 6/11/1986. જી. મારો સુરતમાં જન્મ થયેલો છે. સમય જણાવો. જન્મ સમય સવારે 5 વાગ્યાનો. જી. પ્રશ્ન જણાવો આપનો. મારા પ્રશ્નમાં આવ્યું છે કે મારા કોઈ કામ થતા નથી. જી. જો મારા કોઈ કામ થતા નથી. જી બિલકુલ. હવે તમારી જે વાત છે એ મુજબ ગણતરી કરીએ ને કે તમારી એ ફરિયાદ હવે કદાચ ધીરે ધીરે દૂર થાય એવા યોગ આ 2023માં દેખાઈ રહ્યા છે. એટલે તમે એ બાબતે ચિંતા ના કરો, વધુ સારું 2023 તમારા માટે કંઈક સારી આશા રહે, અથવા જૂના કોઈ અટકેલા કાર્ય પર તમે થોડીક મહેનત કરો તે કાર્ય આગળ વધે તેવું લાગી રહ્યું છે.
આ હેતુથી તમે દરરોજ સવારે ગજેન્દ્ર મોક્ષના પાઠ વાંચો અથવા સાંભળો એ તમારા માટે જરૂરી છે. ગજેન્દ્ર મોક્ષના પાઠ વાંચવાથી ધીરે ધીરે તમારી પરિસ્થિતિમાં સુધારો થાય એવું લાગે છે. શક્ય હોય તો દરરોજ ગાય અને કૂતરાને રોટલી આપવી એ પણ તમારા માટે હિતાવ લાગી રહી છે. એ થોડી ઘણી આ પ્રકારની ભક્તિ તમે રોજિંદી ભક્તિ પૂજા પાઠ સાથે કરશો ને તો તમારું આ 2023 થોડીક આશાસ્પદ છે. એમાં તમારા કાર્ય ધીરે ધીરે ગતિ કરવા લાગે તેવું કહી શકાય. અનેક કલર જોડાઈ ગયા છે. પરખભાઈ, જન્મ તારીખ, સમય અને સ્થળ જણાવો. શરદ પટેલ નામ છે મારું. જી. 9/11/1978. એક વાર ફરીથી જણાવો. 9/11/1978. જી. સમય જણાવો. સમય 6:45. જી. સ્થળ જણાવો. તડી. પ્રશ્ન જણાવો. અમારું ભાગ્ય કેવું રહેશે અને રાશિ બરાબર છે? જો સૌ પ્રથમ તો તમારા આરોગ્ય અંગેની વાત કરીએ ને તો આરોગ્ય અંગેમાં તમને કઈ પણ બાબત હશે એ સુધારા લક્ષી અથવા નિદાન લક્ષી હોય તેવું લાગી રહ્યું છે. એટલે જ્યાં પણ તમારે આરોગ્ય વિષયક ડાક્ટરી માર્ગદર્શનની જરૂર હોય એ લઈ અને આગળ વધવાથી પણ તમારા આરોગ્ય અંગે સારું રહે તેવું લાગી રહ્યું છે. એટલે તમારે એ બાબતે ચિંતા કરવી નહીં. તમે રોજિંદી ભક્તિ પૂજા પાઠ સાથે દરરોજ સવારે રામ રક્ષા સ્તોત્રનો પાઠ અને હનુમાન ચાલીસા વાંચવાનું રાખો એ તમારા માટે વધુ ઉત્તમ છે. જો આ પાઠ વાંચવામાં તમને કોઈ જગ્યાએ દ્વિધા લાગે તો તમે પાઠ સાંભળશો ને તો પણ તમારા માટે વધુ સારું છે. એટલે તમે રામ રક્ષા સ્તોત્રના પાઠ વાંચો અથવા સાંભળો, સાથે હનુમાન ચાલીસા પણ વાંચો, એ તમારા માટે ઉત્તમ છે. જેથી કરીને ધીરે ધીરે તમારી કઈ પણ પ્રકારની દ્વિધા હશે એ દૂર થાય એવું કહી શકાય. 2023 અને 2024 આરોગ્ય લક્ષી બાબતે થોડી સારી વાત હોય તેવું લાગી રહ્યું છે. એટલે મારી ગણતરી મુજબ કોઈ મોટી ચિંતા કરવા જેવું લાગતું નથી. જી હમીલભાઈ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો, આપની પાસેથી વધુ માહિતી અને માર્ગદર્શન મેળવીશું. તો ભાગ્ય દર્પણમાં હાલ સમય થયો છે એક વિરામનો. આપ જોતા રહો GSTV. ભાગ્ય દર્પણમાં વિરામ બાદ સ્વાગત છે. આપણી સાથે જાણીતા જ્યોતિષ આચાર્ય હેમિલભાઈ લાઠિયા જોડાયેલા છે. હેમિલભાઈ, અનેક કલર જોડાઈ ગયા છે. પલ્લવીબેન, પલ્લવીબેન જન્મ તારીખ, સમય અને સ્થળ જણાવો. અમારી બેબીની માટે પૂછવાનું છે. એની જન્મ તારીખ છે 22/3/2008. જી. જન્મ સમય બપોરે 12:20. બપોરે 12:30. 12:20. જી.
અને જન્મ સ્થળ છે અમદાવાદ, એ ભણવામાં ખૂબ જ નબળી છે, એને નવમું પાસ થશે કે નહીં એ પણ એક સવાલ છે, તો એ ભણશે આગળ કે નહીં, તેના માટે શું ઉપાય કરવો? જી, જો સૌથી પહેલા તો એક વાત એ કહીએ કે ભણવા બાબતે તમે એ ચિંતા ના કરો, કારણ કે આ છોકરી ભણવા સાથે કદાચ કોઈ ટેકનિકલ કોર્સ અથવા એડિશનલ એક્ટિવિટી વાળું કોઈ વસ્તુ શીખે ને, અને એમાં પણ આગળ આવે ને, એવા યોગ છે. એટલે કદાચ અત્યારે એની ઉંમર અને કારણે અને એની સ્વભાવની ચંચળતાને કારણે તમે આ વસ્તુ વિચારો એ તમારી લાગણી કહેવાય, પરંતુ એમ કહેવાય છે કે હાલના તબક્કે એમ ભણવા માટે 2023 થોડુંક મધ્યમ તો છે જ, એટલે તમને ચિંતા થાય સ્વાભાવિક છે, પણ આગળ જતા જોવા જઈએ ને 2024-2026 ઘણા સારા છે. એટલે જો એને પ્રેમથી સમજાવી માર્ગદર્શન આપી યોગ્ય પદ્ધતિ વડે તમે એને ચોક્કસ સલાહ આપશો ને, તો એની સારી અસર પડે તેવા યોગ દેખાઈ રહ્યા છે. આ હેતુથી એ જો દરરોજ જે સવારે એ પોતે અથવા ઘરની કોઈ પણ વ્યક્તિ એના નિમિત્તે ગણપતિ દાદાના કોઈ પણ મંત્રની માળા કરે ને, એ વધુ વિશેષ છે, અને પ્રાર્થના કરે જેથી કરીને એને ભણવામાં રુચિ આવે, કંઈ પણ પ્રકારની તકલીફ નહીં થાય તેવા યોગ બનવા જોગ છે. માટે ગણપતિ દાદાની ભક્તિ દરરોજ જે સવારે કરવી એ વધુ હિતાવહ છે. આગળ જતા ભણવામાં કોઈ સારો કોર્સ પણ કરે એવી આશા છે, એટલે તમે ચિંતા ના કરો અને માર્ગદર્શન પ્રેમથી આપો એ જરૂરી છે. અને કોલર જોડાયા છે વિનોદભાઈ. વિનોદભાઈ, જન્મ તારીખ, સમય અને સ્થળ જણાવો. 17/9/1954. જી, જન્મ સમય જણાવો. તાલુકો ગોધરા. જન્મ સમય જણાવો. 7:00. જી, પ્રશ્ન જણાવો આપનો. મારે એક સર્વે નંબરમાં રસ્તા માટેની અરજી આપેલી, પણ હજુ કઈ નિકાલ નહીં થયો, ફરી નવી સરથી અરજી આપી છે, અને નિકાલ ક્યારે થશે? જો નિકાલ માટે તમે પ્રયત્નશીલ રહો એ વધુ સારું છે, કારણ કે 2023માં તમને થોડીક મહેનત પડે, કારણ કે મધ્યમ છે 2023 એવું લાગી રહ્યું છે. એટલે 2023માં તમે યોગ્ય માર્ગદર્શન અને વ્યવહારુ અભિગમથી તમે પ્રયત્ન કરવાથી તમારી આ ફાઇલ ધીરે ધીરે આગળ ચાલે એવા યોગ તો છે જ. અને એવું પણ કહેવાય કે કદાચ દિવાળી પછી અથવા 2024માં તમને આનું પરિણામ મળી પણ શકે, માટે તમે યોગ્ય વ્યક્તિના માર્ગદર્શન સાથે આગળ વધો એ જરૂરી છે. તમે દરરોજ જે હનુમાન ચાલીસાના પાઠ વાંચો અને પ્રાર્થના કરો એ તમારા માટે અગત્યનું છે. જેમલભાઈ, આગળની 3 રાશિ, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે? તુલા રાશિ કે જેના નામાંકર છે ર અને ત, આજે તમારા લોક સંપર્ક, લોકો સાથે મળવા કરવાનું વધે તેવા યોગ છે. કંઈ પણ કારણસર લોકો સાથે તમારે કામકાજે મળવાનું થઈ શકે. પ્રતિભામાં વધારો થાય, તમારી કામની કદર દેખાય, તમારા કંઈ પણ પ્રકારના અનુભવની પ્રશંસા થાય તેવું બનવા જોગ છે. તમારે આજે વાર્તાલાપમાં પણ ઉત્સાહ રહે, જે લોકો જાહેર જીવનના કામ કરે છે ને તેવા લોકોને આજે વાર્તાલાપમાં તેમની પ્રતિભા અથવા તેમના કામકાજમાં ઉત્સાહજનક વાત બની શકે છે. વૃશ્ચિક રાશિ કે જેના નામાંકર છે ન અને ય, મન થોડુંક અશાંત કોઈ કારણસર બની શકે છે, માટે આજે શાંતિ જાળવવી અગત્યની છે. વાર્તાલાપ દરમિયાન ગેરસમજથી બચવું, એટલે વાતચીત દરમિયાન તમારે ધ્યાન કેન્દ્રિત કરી વાત પૂરેપૂરી સાંભળવી, સમજવી, પછી પ્રતિભાવ આપવો એ થોડું અગત્યનું લાગી રહ્યું છે. આજે ઇતર પ્રવૃત્તિ થોડીક વધે, એમાં સમય અને નાણાંનો પણ વ્યય થઈ શકે છે. ધન રાશિ, આ જાતકોને આજે તેમના કામ પર પ્રભુત્વ સારું રહે અને કામ સારી રીતે સંપન્ન થાય તેવું બનવા જોગ છે, અને તેમનો સંતોષ પણ એમને વધુ મળે. અગત્યની વાતચીત કોઈ જગ્યાએ આજે સંભવિત બને, અથવા ઘણા વખતથી કોઈ વાત કરવાની ઈચ્છા મનમાં રહેતી હોય તો આજે એ ફળીભૂત થવાની તક મળે તેવું બનવા જોગ છે. વિદેશને લગતું કંઈ પણ કાર્ય કરવાનું હોય એ આજે કરવાથી સારી આશા ફળે તેવા પણ યોગ બની રહ્યા છે.
જેમલભાઈ, રાશિ મંડળ ની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિ ના જાતકો નો આજનો દિવસ કેવો રહેશે? મકર રાશિ કે જેના નામાંક્ષર છે ખ અને જ, મન આતુર વધુ રહે તેવું બનવા જોગ છે. કઈ ને કઈ બાબતે આજે આતુરતા તમારી પ્રકૃતિમાં રહે. પસંદગીની કોઈ વાત બને તેવું પણ કહી શકાય. વ્યવસાયમાં કોઈ સારી તક દેખાય તેવું પણ જણાઈ રહ્યું છે. કુંભ રાશિ નામાંક્ષર છે ગ સ ષ. પારિવારિક કાર્યમાં થોડીક વ્યસ્તતા વધી જાય તેવું બને. કામમાં ઉત્સાહ આજે જળવાય. પસંદગીનું કોઈ કાર્ય થાય, ખરીદી થાય તેવા પણ યોગ છે. મીન રાશિ કે જેના નામાંક્ષર છે દ ચ ઝ થ, આજે કટાક્ષમાં ન બોલવું, શક્ય હોય ત્યાં સુધી સરળ રહેવું જરૂરી છે. ધીરજ રાખવી, કામની બાબત હોય કે કઈ પણ બકાની ધીરજ રાખશો એટલો દિવસ તમારો શાંતિથી પસાર થશે. મુસાફરી થાય કે એનું આયોજન થાય તેવું પણ આજે બનવા જોગ છે. જેમલભાઈ, આપ અમારી સાથે જોડાયા, જે માહિતી અને માર્ગદર્શન આપ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર જી. તો દર્શક મિત્રો, ભાગ્ય દર્પણમાં આજે બસ આટલું જ. આપ જોતા રહો જીએસટીવી. નમસ્કાર.